આજના લેક્ચરની અંદર આપણે જોવાનું છે કે એમ ઇઝ આર નો પાર્ટ 2 આપણે સ્ટાર્ટ કરવાનો છે. પાર્ટ 1 ની અંદર આપણે જોયું કે પ્રોનાઉન્સ ની સાથે આપણે એમ ઇઝ આર નો યુઝ આપણે કેવી રીતે કરવાનો છે, કયા પ્રોનાઉન સાથે કયો ટુ બી નું રૂપ લાગે છે એ જોયું, ટુ બી નું રૂપ આવ્યું છે ક્યાંથી એ જોયું. ઓકે, નોર્મલી સિમ્પલી સેન્ટેન્સ પણ આપણે જોયા હતા કે મેં કીધું હતું ભાઈ એમ ઇઝ આર જે છે આ 4 સ્ટેપ, આ 4 જગ્યાએ જ એમ ઇઝ આર નો યુઝ થશે. બાકી એક પણ જગ્યા પર લખી લો, એક પણ જગ્યા પર એમ ઇઝ આર નો યુઝ થશે નહીં. ઓકે, એમાં ફર્સ્ટ જે છે આપણે જોયું હતું કે ભાઈ સિમ્પલ સેન્ટેન્સ ની અંદર એમ ઇઝ આર નો યુઝ થાય છે. એક સેન્ટેન્સ હું અહીંયા કહું છું કે રોહન એક શિક્ષક છે. શું છે ભાઈ, રોહન એક શિક્ષક છે. ઇંગ્લિશ નું થશે નોર્મલી સિમ્પલ સેન્ટેન્સ ની અંદર કે રોહન is a teacher. તો નોર્મલી આવા વાક્યો જે હશે એમાં જે સિમ્પલ સેન્ટેન્સ જે હશે એમાં એમ ઇઝ આર નો યુઝ થશે. ઓકે, હવે રોહનની જગ્યા પર આઈ લખી દો, આઈ એમ અ ટીચર. એની જગ્યા પર કોઈ ધે લખી દો, બહુવચન થઈ જશે કે ધે આર ટીચર્સ. ઓકે, હવે શું જોવાનું છે, પ્રેઝન્ટ કન્ટિન્યુ, ચાલુ ક્રિયા બતાવી છે આપણે, ચાલુ વર્તમાન સમયમાં કોઈ ચાલુ ક્રિયા બતાવી છે. ભાઈ અહીંયા ચાલુ છે શું, કે મારું ભણાવવાનું ચાલુ છે, ત્યારે બિનલ અત્યારે ઇંગ્લિશ ભણાવી રહી છે. તો શું થયું, એ ચાલુ ક્રિયા થઈ. તો ચાલુ ક્રિયા બતાવવા માટે આપણે પ્રેઝન્ટ કન્ટિન્યુ ટેન્સ નો યુઝ કરીએ છીએ, એમાં પણ એમ ઇઝ આર નો યુઝ થશે. ઓકે, કેવી રીતે, ભાઈ રોહન અત્યારે ઇંગ્લિશ ભણાવી રહ્યો છે, આપણે રોહનને લઈ લઈએ. ઓકે, આ ટીચર છે, કામ શું કરે છે, ભણાવવાનું જ કામ કરતા હશે કોર્સ. રોહન અત્યારે ઇંગ્લિશ ભણાવી રહ્યો છે, રોહન is teaching English now. શું કરે છે ભાઈ, રોહન અત્યારે ઇંગ્લિશ ભણાવી રહ્યો છે. રોહન is teaching English now. તો અહીંયા પણ એમ ઇઝ આર નો યુઝ થયો છે. એની જગ્યા પર આઈ લખી દો, રોહનની જગ્યા પર આઈ લખી દો, આઈ એમ ટીચિંગ ઇંગ્લિશ નાઉ. હું અત્યારે ઇંગ્લિશ ભણાવી રહી છું. થયો. હવે રોહનની જગ્યા પર ધે નો યુઝ કરી લો કે ધે આર ટીચિંગ ઇંગ્લિશ નાઉ. તેઓ અત્યારે ઇંગ્લિશ ભણાવી રહ્યા છે. થઈ ગયું. તો અહીંયા આપણે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ જ્યારે યુઝ કરીએ છીએ ત્યારે પણ એમ ઇઝ આર નો યુઝ થશે. સમજ પડી ગઈ? તો આ જે તમારો હતો સેકન્ડ સ્ટેપ. હવે છે તમારો થર્ડ સ્ટેપ, પેસિવ વોઇસ. પેસિવ વોઇસ કહેવાશે કોને? આ ટોપિક આખો અલગ છે, પણ અત્યારે તમને શોર્ટમાં સમજાવી દઉં છું. પેસિવ વોઇસમાં શું હોય ખબર, કે જે સબ્જેક્ટ હોય છે, વાક્યનો જે કર્તા હોય છે, એનું સ્થાન જે છે એ ઓબ્જેક્ટ લઈ લે છે. ઓબ્જેક્ટ મીન્સ વાક્યનું જે કર્મ હોય છે. ઓકે, અત્યારે અહીંયા કામ લખું છું, હું એક વાક્ય લખું છું કે બિનલ ગીત ગાય છે. બિનલ ગીત ગાય છે. કોણ ગીત ગાય છે? તમારો સબ્જેક્ટ કોણ છે? બિનલ. તો આ છે તમારો સબ્જેક્ટ છે. પછી શું ગાય છે? ગીત ગાય છે ને. આ ગીત જે છે તમારો ઓબ્જેક્ટ. નોર્મલ વાક્ય છે, સિમ્પલ વાક્ય છે, એક્ટિવ વોઇસ નું વાક્ય છે. હવે આપણે કન્વર્ટ શેમાં કરવાનું છે? પેસિવ વોઇસ માં કન્વર્ટ કરવાનું છે. ઓકે, તો આનું ઇંગ્લિશ નું થશે કે બિનલ ગીત ગાય છે. બિનલ sings a song. ઓકે, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે એટલે સિંગ્સ લાગશે. તો બિનલ ગીત ગાય છે. હવે મેં શું કીધું કે જે ઓબ્જેક્ટ છે એ સબ્જેક્ટ નું સ્થાન લઈ લે છે. એટલે મતલબ શું થશે, ગીત આગળ આવશે, બિનલ પાછળ જશે, બીજું કઈ નહીં થાય. ગીત આગળ આવશે, બિનલ પાછળ જશે. અત્યારે ભાર કોના પર મુકાય છે કે બિનલ ગીત ગાય છે. ભાર શાના પર મૂક્યો છે કે બિનલ ગીત ગાય છે. આપણે શું કર્યું, ગીતને આગળ લાવ્યા છે કે ગીત છે એ બિનલ દ્વારા ગવાય છે. ગીત જે છે એ બિનલ દ્વારા ગવાય છે. હવે ભાર શાના પર આવ્યો? ગીત પર આવ્યો. કેમ? ગીતને આપણે આગળ લીધું છે. હવે આપણે ભાર કોના પર આપેલો છે? ઓબ્જેક્ટ પર. જ્યારે ઓબ્જેક્ટ પર ભાર આપવામાં આવે છે ત્યારે એ પેસિવ વોઇસ નું વાક્ય છે તેવું કહેવાશે. ઓબ્જેક્ટને જ્યારે આપણે મુખ્ય કર્તા બનાવીએ છીએ ત્યારે પેસિવ વોઇસ નું વાક્ય છે તેવું કહેવાશે. સમજ પડી ગઈ? ડીપલી છે આપણે આખો પેસિવ વોઇસ નું આખો ટોપિક જ અલગ કરવાના છે, પણ અત્યારે હું તમને નોર્મલ સમજાવું છું કે પેસિવ વોઇસ કહેવાશે કોને એકચ્યુઅલીમાં. ઓકે, તો આ છે તમારું પેસિવ વોઇસ.
ઇંગ્લિશ નાઉ, અહીંયા થોડું થઈ ગયું છે, ઇંગ્લિશ પેસિવ વોઇસ નું વાક્ય. હવે આનું મારે પેસિવ વોઇસ કરવું છે કે રોહન ઇઝ ટીચિંગ ઇંગ્લિશ નાઉ. ભાઈ રોહન અત્યારે ઇંગ્લિશ ભણાવી રહ્યો છે. આપણે અત્યારે સબ્જેક્ટ કોણ છે? ભાઈ રોહન છે. શું ભણાવી રહ્યો છે? તો ઇંગ્લિશ ભણાવી રહ્યો છે. આપણો ઓબ્જેક્ટ છે. હમણાં શું કીધું? પેસિવ વોઇસમાં આપણે શું કરવાનું છે? ઓબ્જેક્ટને આપણે સબ્જેક્ટના સ્થાન ઉપર લાવવાનું છે. મતલબ શું થશે કે ઓબ્જેક્ટ પર હવે ભાર મુકાશે. અત્યાર સુધી ભાર કોના પર હતો? સબ્જેક્ટ પર હતો. તો આપણે ઇંગ્લિશને આગળ લાવીએ કે ભાઈ ઇંગ્લિશ is being taught by Rohan now. ભાઈ ઇંગ્લિશ જે છે એ રોહન દ્વારા ભણાવી રહ્યું છે, ભણાવાઈ રહ્યું છે. શું છે કે ઇંગ્લિશ જે છે એ રોહન દ્વારા ભણાવાઈ રહ્યું છે. આપણે જે ક્રિયા છે ચાલુ બતાવી છે ત્યારે આપણે શું કરીએ છીએ? આઈએનજી નો યુઝ કરીએ છીએ, ચાલુ કાળનો યુઝ કરીએ છીએ, ત્યારે આપણે એમિઝાન નો યુઝ કરીએ છીએ. પેસિવ વોઇસમાં પણ જ્યારે આપણે ફેરવીએ છીએ, પેસિવ વોઇસ નું વાક્ય નોર્મલી શું કહેવાય? એમિઝાર પ્લસ જ્યારે V3 નું ફોર્મ આવે છે તે લખી લો કે પેસિવ વોઇસ નું જ વાક્ય હશે. એમિઝાર સાથે જ્યારે પણ V3 નું ફોર્મ આવે છે, V3, ત્યારે પેસિવ વોઇસ નું વાક્ય હશે. તો આવી જગ્યા પર આપણે એમિઝાન નું પણ યુઝ કરી શકીએ છીએ. આપણે થર્ડ ફોર્મ થઈ ગયો. હવે આની જગ્યા પર હું આઈ મૂકું છું. ઇંગ્લિશ is being taught by me. મારા દ્વારા ઇંગ્લિશ ભણાવાઈ રહ્યું છે. ઓકે, હવે એની જગ્યા પર હું ઘણા બધા વ્યક્તિ છે ધેનું યુઝ કરી લો કે ઇંગ્લિશ is. ઇંગ્લિશ સાથે તો is લાગશે ને, કારણ કે ઇંગ્લિશ એક જ છે. ચેન્જીસ શામાં થશે? આપણામાં ચેન્જીસ થશે. ઓકે, ઇંગ્લિશ is being taught by them. તેઓ દ્વારા ઇંગ્લિશ ભણાવાઈ રહ્યું છે. સમજ પડી? તો પેસિવ વોઇસમાં પણ એમ ઇઝ આર નો છે યુઝ થશે. હવે નેક્સ્ટ જે છે ઇન્ફિનિટિવ, કોઈ ક્રિયા થાય છે એવું બતાવશો. કોઈ પણ ક્રિયા થાય છે એવું બતાવવું છે મારે. ભાઈ હું જાઉં છું, હું છું જાઉં છું, તો આઈ એમ ગો, આઈ એમ ટુ ગો. આ વાક્ય કમ્પ્લીટ. ઓકે, હવે હું એમ કહું છું કે માનિક આવે છે, તો શું થશે? ભાઈ માનિક is to come. તો માનિક કોઈ ક્રિયા થાય છે એવું મારે બતાવવું છે. તો શું થશે? માનિક આવે છે, માનિક is to come. ઓકે, હું જાઉં છું તો I am to go. હું જાઉં છું. નોર્મલ સિમ્પલ સેન્ટેન્સ જ્યારે પણ ઇન્ફિનિટિવ આવે છે, ઇન્ફિનિટિવ નો મતલબ શું થશે ખબર? કે ટુ સાથે આપણે વર્બ નો યુઝ કરીએ છીએ. વર્બમાં આપણે કયું? V1 નો યુઝ કરીએ છીએ. અહીંયા જોઈ લો તમે કે ટુ સાથે આપણે વર્બ નો યુઝ કરીએ છીએ, V1 નો યુઝ કરીએ છીએ. ટુ ગો, ટુ કમ, ટુ પ્લે. અહીંયા વાક્ય લખી લો કે they are to play. તેઓ રમે છે. નોર્મલ સિમ્પલ વાક્ય છે. કોઈ ક્રિયા થાય છે, કોઈ પણ ક્રિયા થતી હોય, થાય છે એવું બતાવવું છે. બસ ક્રિયા થવી જોઈએ. થઈ રહી છે એવું નથી કહેતી હું, કોઈ પણ ક્રિયા થાય છે એવું મારે બતાવવું છે. તો શું આપણે ઇન્ફિનિટિવ નો યુઝ કરીએ છીએ. તો એવી જગ્યાએ પણ આપણે એમ ઇઝ આર નો યુઝ થઈ શકે છે. બસ આ 4 સ્ટેપ. ફર્સ્ટ સ્ટેપ સિમ્પલ સેન્ટેન્સ, સેકન્ડ સ્ટેપ જે પ્રેઝન્ટ કન્ટિન્યુ ટેન્સ છે, થર્ડ સ્ટેપ જે પેસિવ વોઇસમાં યુઝ કરીએ છીએ, અને ફોર્થ સ્ટેપ જે છે ઇન્ફિનિટિવમાં યુઝ કરીએ છીએ. સિમ્પલ સેન્ટેન્સ પણ આવી ગયું છે, નોર્મલી આ જે પ્રેઝન્ટ કન્ટિન્યુ ટેન્સ પણ આવી ગયું છે, પેસિવ વોઇસ પણ આવી ગયું છે, અને આ જે છે ઇન્ફિનિટિવ. તો આ જગ્યા પર આપણે એમ ઇઝ આર નો યુઝ થશે. આના સિવાય કઈ પણ જગ્યાએ ઇન્ફિનિટિવ નો યુઝ એમ ઇઝ આર નો યુઝ થશે નહીં. ઓકે, આ 4 સિવાય કોઈ પણ જગ્યાએ એમ ઇઝ આર નો યુઝ થશે નહીં. તો આજે પાર્ટ 1 અને પાર્ટ 2 તમે જોઈ લો છો, એટલે એમ ઇઝ આર પર તમે પીએચડી કરી નાખી હશે એવું લાગશે. આના સિવાય કઈ પણ નહીં આવે, કોઈ બી કે આમ આવે નહીં, આમ જ આવશે. ઓકે, નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ફરી મળીશું. ત્યાં સુધી ગુડ બાય, બી હેપી એન્ડ થેન્ક યુ.